ડકવાયા રાહુલભાઈ તે દાળ મોમો મેલવા અન્ન નતું આ પહેરવા વસ્ત્ર નતું તે દાળ અને અમારો કોડું ચાલેલું છે ભાઈ હકમાં તો હો આવલ્યા પણ દખમાં એમને કોઈ સખવારો દેનારું નતું બધાય ભૂંડા કઈ પાછા કાઢેલા છે ભાઈ ભેગા અમને છાતીએ વાગે છે ભાઈ આજે આ ગુજરાત જોવો છે હિન્દુસ્તાન નગરીમાં વિકે રૂપિયા નોખો તો નોમ ના થાય